હેલો ફ્રેન્ડ, આજે હું એકદમ સિમ્પલ અને સરળ એવી રેસીપી તમારી સામે લઈને આવી છું. તમે બધા પણ બનાવતા જ હશો, પણ મને થયું કે હું પણ તમારી સાથે શેર કરું. તો એના માટે મેં લસણ ફોલીને તૈયાર લઈ લીધું છે અને એને વાટી લીધું. એમાં લાલ મરચું નાખી દઈશું તીખાશ પ્રમાણે. તો મેં 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને હવે બધાને ફરીથી હું એકવાર ખાંડી લઈશ, મિક્સ કરી દઈશ. તો આપણો મરચું, મીઠું અને લસણ મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય છે, કોરી કોરી ચટણી લાગે છે. તો હવે એમાં 1 ચમચી ધાણા જીરું ઉમેરી અને એને ફરીથી મિક્સ કરી લઈશું. તો એ બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે એને વ્યવસ્થિત રીતે ભેગું કરી દેવાનું. ભેગું કરી અને પછી એમાં આપણે નાખીશું થોડું થોડું પાણી. તો આવી કોરી કોરી ચટણી તો ખાવામાં મજા આવે નહીં, તો એમાં થોડું થોડું પાણી એડ કરીશું. તમે ઘી પણ એડ કરી શકો છો. જો વધારે હેલ્ધી ખાવું હોય તો એમાં ઘી પણ એડ કરી શકો છો. તો આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું. વધારે પાણી ઉમેરશો તો છાંટા ઉડશે, તો ઓછું પાણી રેડી અને એને એકવાર મિક્સ કરી લેવાનું. લસણની કળી આખી રહેવી જોઈએ નહીં. તો આવી રીતે થોડું પાણી ફરીથી મેં એડ કર્યું અને ફરીથી હું એને મિક્સ કરી લઉં. તો જો સિલબટ્ટો હોય તો આમાં ચટણી વાટવાની મજા આવે છે. મારી પાસે નથી એટલે મેં ખાયણી દસ્તામાં ખાંડી છે. તો સરસ મજાની લાલ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને હું વાટકીમાં કાઢી લઈશ. આને તમે ઘીમાં પણ શેકી શકો છો. વાટકીમાં ઘી લઈ એમાં 1 ચપટી હિંગ નાખી અને ચટણી નાખી દેવાની. તો સરસ મજાની સ્મેલ પણ આવશે અને ચટણી લાગશે પણ સરસ. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે હું ભાખરી માટેની તૈયારી કરી દઉં. તો ભાખરી માટે મેં ઘઉંનું ભેળકું લીધું છે. 2 વાટકી જેવું છે, ઝીણું ભરેલું છે. બાટી માટે પણ આવું જ ભેળકું ઉપયોગમાં લઈ શકાય છે. તો આ ભડકાને મેં ચાળી લીધું. હવે એમાં હું 1 વાટકી જેટલો ઘઉંનો લોટ નાખીશ, કારણ કે એકલું ભડકાની ભાખરી ખાવાની મજા આવતી નથી. બહુ કકરી લાગે છે અથવા તો ક્રિસ્પી લાગે છે બહુ વધારે પડતી. તો મેં એમાં લોટ ઉમેરી લીધો છે. તો હવે એમાં મસાલો કરી દઈશું ભાખરીનો. તો એમાં નાખીશું તલ. સફેદ તલ છે મારી પાસે. હું 2 ચમચી ભરીને તલ નાખીશ અને મીઠું નાખી દઈશ. ત્યારબાદ એમાં હાથેથી મસળી અને અજમો પણ ઉમેરી લઈશું. અજમો અને તલનો ટેસ્ટ એકદમ સરસ આવે છે ભાખરીમાં. તો બધા જ મસાલાને મેં મિક્સ કરી લીધું. ભડકું અને લોટ ચાળીને લીધો છે એને પણ મિક્સ કરી લીધો. હવે વચ્ચે ખાડો કરી અને એમાં 4 પરી ભરીને હું તેલ નાખીશ. તેલ ભાખરીમાં થોડું વધારે પડતું જોઈએ. હવે તે મુઠ્ઠી પડતું મોણ હોય તો ભાખરી સારી બને છે. તો હવે એમાં પાણી રેડી અને લોટ બાંધી દઈશું. થોડુંક થોડુંક પાણી રેડતા જવાનું. રોટલીનો લોટ બાંધવાનો નથી, ભાખરીનો લોટ બાંધવાનો છે. એ ધ્યાનમાં રાખી અને લોટ બાંધવાનો. તો આવી રીતે આપણો લોટ હવે બંધાઈને તૈયાર થઈ ગયો છે. હું એમાં 1 ચમચી જેટલું ઘી રેડી અને ફરીથી એને મસળી લઈશ. ત્યારબાદ લુવા કરી અને ભાખરી વણી લઈશ. તો ભાખરી થોડી જાડી પડતી રાખવાની છે. તો એના માટે મેં મોટા લુવા લીધા છે. તો હવે ભાખરી વણી લઈશું. તો હવે ધીરે ધીરે ભાખરીને વણવાની છે. કોઈ જગ્યાએથી જાડી પતલી ન થાય, બધી બાજુ સરખી રહે, એક જ પ્રમાણસર. તો આ ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. હવે એને બાજુ પર મૂકી દઈશું. વધારે પતલી પણ નથી કરવાની અને વધારે જાડી પણ નથી રાખવાની. એને હવે કાંટા ચમચી વડે કાણા કરી લઈશું, એટલે કે ભાખરી આપણી ફૂલે નહીં, હવા ભરાય નહીં એટલા માટે. તો એને બાજુ પર મૂકી અને બીજી પણ ભાખરી હું વણી લઈશ.
તો આવી રીતે મેં ભાખરીઓ 4 વણી લીધી છે, 2 મોટા પ્રમાણમાં વણી છે, 2 નાના પ્રમાણમાં વણી છે. હવે એને આપણે ચડાવશું. તો એના માટે મેં નોનસ્ટિક તવો લીધો છે. તવી પર પણ ભાખરી સરસ રીતે ચડી જાય છે, પણ મારે એકસાથે 3-4 ભાખરી બનાવવી છે એટલે મેં તવો લીધો છે નોનસ્ટિક. તો આવી રીતે ઉતાવળ જેવું હોય ત્યારે તમે આવી રીતે મોટો તવો લઈ અને ફટાફટ ભાખરી બનાવી શકો છો અને સર્વ કરી શકો છો. તો ભાખરીઓ હવે એક સાઈડથી ચડી ગઈ છે, તો ધીરે ધીરે એમને હવે દબાવતા જઈ અને શેકવાનું છે. બહુ વધારે પડતો ગેસ ફૂલ રાખવાનો નહીં, નોનસ્ટિક છે એટલે દાઝશે નહીં, પણ જો તવીમાં હોય તો ઓછો ગેસ રાખી અને એને શેકવાનું છે. જો બહુ ઓછો કરી દેશો તો ચવડ થઈ જશે, તો ધીમે ધીમે શેકતા જવાનું છે. તો આવી રીતે એક ભાખરી તૈયાર થઈ ગઈ. આવી જ રીતે આપણે બીજી 3 ભાખરી પણ તૈયાર કરી લઈશું વારાફરતી. જો તવામાં જગ્યા હોય તો બીજી ભાખરી આવી શકે એવી હોય તો એમાં આપણે મૂકી દેવાની. તો એકસાથે 5 જ મિનિટમાં મારી ભાખરીઓ તૈયાર થઈ ગઈ છે. મેં એકસાથે 4 ભાખરીઓ બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી. તો જ્યારે મોડું થઈ ગયું હોય, ખાવાનું બનાવવાની ઉતાવળ હોય ત્યારે આવી રીતે ભાખરી અને ચટણી પણ બનાવીને બાળકોને આપી શકાય છે અને ઝડપથી પણ બની જાય છે. આવી રીતે જો તમે તવામાં 3-4 ભાખરી એકસાથે બનાવો તો સરસ રીતે તમે આપી શકો છો. આપણી ભાખરીઓ તૈયાર થઈ ગઈ છે. તો ભાખરી ઉપર મેં સરસ દેશી ઘી મૂકી દીધું છે અને સાઈડમાં ગોળ મૂક્યો છે, લાલ ચટણી છે અને ઘી છે. તો ચટણીને તો ઘી સાથે જ ખાવાની હોય. તો તૈયાર છે આપણી થાળી. તો સાંજનું ભોજન આવી રીતે પણ લઈ શકાય છે. તો મળીએ નવા વિડીયોમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.